એ ઉભો થાલે આખો દાડો ફોન નું હું કર કરી છે પૂજા વાળવાન કર સોનું માનું વાળું મને બરાબર ફ્રી ફાયર ને ગ્રાઉન્ડ રમી લ્યા દો એ ફ્રી ફાયર ની ભાવ મેલ ફોન સોનું માનું ઉભો થા વાળવાન કર બહુ કરે છે ગ્રાઉન્ડ રમી લ્યા દો ગ્રાઉન્ડ ની ભાવ થઈ જઈશું ઉભો થા આખો દાડો બસ કોમ ને કોમ વાળવાનું બસ ઓય જેમ કરવો છે વાળતા તો છે નહીં જેમ કરવો છે જોર આવે છે ઓયથી વાળો ઓય વાળવાન કરવું આમ જીવ આમ વાળવાન પડી મેલ જો પૂરા હું એક વાત કહું હા જો ઓયથી છે ને ઓમ હા ઓમ ઓમ મોડું હવે છેલ્લા ફાળ આવશે આવશે જે 4-5 જે આવી હોય બરાબર ઓય છે ને મોડું રહે હા ઓય લોકો ખાહે હા ઓય ડીજે વાગશે અને ઓય આપણને આસમાન બધા જ ગરબા હા બરાબર બરાબર નહીં ડીજે વાયકણ પૂરે મોઢું ના મોઢવા નાગા પૂરા ખાય મોડવાની એસે ડીજે પર તાર બાપો ઓય ખાવ કોણ ખાવ બે વચ્ચે ડીજે વચ્ચે બધા ખાઈ રહી ના પછી લગાવવાનું ડીજે ઓય બરોબર છે ઓય તો લોકો ગરબા ગાય ના ઓય રાખવું છે ગરબો પાણા જ રાખવું પડે ઓય ના રખાય લ્યા ઓય રાખવું પડે ઓય જ રાખશે ઓય જુઓ કરવો જ નહીં મેલ જે ચાલ મારા હોય છે કે ઓય રાખવું છે ઓય રાખવું હા તમે કોઈ કણ રાખજો બસ તાણ એમ ઓય રાખશું એટલે ઓય રાખશું હા ઈ રાખો અરે આ બધું વાણી સાફ કરી દે ને પાવળાથી સાફ કરી દે બધું અરે પાવળો બધું મારી દો કહેતા હોય તો ટ્રેક્ટર માં લઈ જાવ આ સાફ કર વાળવાનું તો કર પેલું આ વાળી કાઢું આ બધું લઈને હું કહું છું હવે હા હું છે ને બોલો પેલા રેવલામ કહેતા આવ હા રેવા કાકા કેવા છો એ ઓવા જેમનું કાલ આવે કે આપણે કે મારે ગાધવું પડશે પેલા રેવાનું દેવાનું કહેતા આવ અને ફટાફટ દઈને હા તો ઉતાળા હડ્યા તો હું જાતો હું ગળી પડી પૂછ નહીં ખબર તને ના મને તો કોઈ ખબર મારે ચકલાન જમતા ને કાલ જમણવાર આવ્યો ચકાનો જેમ છે આવજે પાછું એ હા હા એ હા હા રે તું કેવું પણ હમો મળી ગયું એટલે કેવું પડી પાછું આવી જાય ને 10 રૂપિયા લખાવતો તો સહ નહીં ઘા કરતો ભલે લક્ષ્મણજી કોણ ઘેર છે કે નહીં અરે હા કોઈ ઘેર છે કે નહીં મારું ઓછું ના શું છે દેવાબા શું જતા પપ્પા તો બહાર ગયા ચોકાન બહાર ગયા ખબર નહીં શું કામ હતું અલે આ પેલા ચકલાન જમજર મારે રાખ્યું છે ને એટલે હાવ કુટુંબ છે ને તમારા ઘર આખું જમવા આવજો શું કીધું હા ગાય આવજો બા અને વહેલો આવજે પાછું તું કામ કરાવી એવું એ આવ્યું એટલે હું પીયો કીએ ને હા રે હું જઉં છું બરાબર મારે આગળ કહેવા દઉં છે એટલે હો શું કીધું એટલે રેવલા હું તો થાકી જઉં હેડ્યામાં આવો દેવા હું આવો હેડ્યામાં થાકી જઉં હું તો સાચી જ અને હું કેટલા અહીં તું તો પડ્યો છું હોય કણ હા હેતર સમજરી છું ઘેરે હતો હોય તો સારું લાવજો પાણી પીવો તા લાય પાણી ઠોકી નાખું પી નાખો ઠોકી નાખો હા બોલો હું આખા ગામમાં ચકલાન જમનો કીજાયો પણ તું રહી જતો હતો ને તને તો ખબર જ હતી કે આપણે ચકલાન જમશે એટલે કીધું તને કહેતો હતો તાર ખબર હતી તો કીધું મોટું મોટું કહેતા દેતા તો લાગ શરમ શાક નહીં દેવાજી ઈમાની લાજ શરમ જેવું વળી કેમ તને તો કોઈ ખબર જ નહીં ના એમાં હું ગામમાં બધાને ખબર છે ને ગોળ ગોળ કુટ્યા આગળ ચોખ્ખું કે તો ખબર પડે કેમ નહીં ખબર પડે ખોજી મરી જાય ખબર છે તને શિયાડા ખોજી વળી પાછા જેમ તને ખબર જ નહીં હોય આય પડેલો છું લે તારો લોસો જ પડ્યો છે મારા ચકલો મારો જીવર ભમરાળો ભમરાળ તો સત કતાર મારો જીવર જન્યો ને એ દાળ લોકડાઉન પડી અને આ વખત જમનું લીધું એટલે મારો જો ડખો મરી ગયો માર તો ડખા પર ડખા અને ડખોજી તો યાર આપણો ભાઈ બનશે એ તો વાત હાસી દવા બધું બંધ રાખવાનું પછી કરાતું આ ફોર રાખ પણ મારે પણ બધું ડીજે ને બધું મળવા વાળા ને બધું ને આ પેલું આલ દીધા બોનું એ બધું આલી પણ યાર ચાલે નહીં કે ત્યાં પાછું ના પાડી આવતા ડખો તો આપણો યાર ડખોજી તો આપણો મિત્ર સાંધો છે નાનપણનો મિત્ર છે યાર વાત તો હાસી છે પણ આ બધા કિયા એનું હું હવે ના દેવા જ અમે બંધ જ રાખો યાર બંધ રાખું પડે પણ આ મારો જીવર મારો ચકલો છોકરો છે ને એક નંબર નો ભમરાળો છે શિકાર શિયા નક્ષેત્રમાં જણ્યો છે માઈ મને ખબર જ હતી પણ કે મારા મિત્ર ને કેવું દેવાજી તો સારું ખોટું લાગે એટલે હું હેતર માં આવીને ઊંઘી રહ્યો તો બોલો વાહ હવે તમે પાછું ના પાડી જાવ બધું ના જ પાડવું પડશે કે ફોન કરી દો નહીં ચાલો કરી દે મહેમાન ને ફોન કરી દેતા હતા હા ફોન કરી દો રાતે કાલ આવતા નહીં બંધ રાખ્યું છે આ ભમરાળા ચકલાનો જમ બંધ રાખ્યું હાલો પનોતી શિયાળ નક્ષેત્રમાં જણ્યો છે હાલો પનોતી બજાર આમ પોર કરી દેવું છે હા રે હું જાઉં તાન બધું ના પાડતા આ બધા જેન કીધું છે ના પાડતા ને અગાઉ ફોન કરી દો કે ભાઈ તૈયાર આવતા નહીં ચકલા ના જમવા આવતા નહીં એના ડખો મરી ગયો અમારે ગામમાં મોત થઈ ગયું બરોબર હા રેડો તાન જાઉં હા રેડો નીકળું તાન ચકલા ના જમવો તો ડખા પર ડખા હેડું મારતો કરવાનું હું કાલ તો મજા આવી જાય ખાવાનું પીવાની તો ડીજે બીજે મંગાવે છે ને એવા નાસું ને ભાઈબાનો ધૂસ પાડી નાખું અને મારા તો બાપો પહેર છે 5000 નો સૂટ લાવ્યા છે મારા માટે તો એવો પહેરો ને સૂટ બૂટ પહેરીને એવો નાસો ને આમ બાકી જલસા પડી જાય એવું વાળી કાઢું આમ બગલાની પોખ જેવું કરી નાખું આટલા એક શેપટ ના રહેવા દઉં આટલા મેં પંતુ ના રહેવા દઉં મારો બાપો આથી ખુશ થઈ જાય કે ના લઈ જાય છે
શું હા. કરી આ બાબા વાળી કાઢ્યું હાર તમે આ બોગરો મેલ લ્યો હા. અને પેલું બેહણ સોન પર વાંક કરો ચમ બાબા તમારા કરમમાં નહીં કોઈ હેડો ચમ હું નહીં અમારા કરમ હું થયું તમે ભમરાડા તો જન્મે ચમ તરના હું થયું પણ શેમ હું થયું શું તે થયું પેલા ડખોબા મળી ગયા તમારે જમ લીધો તરત દખલો મળી ગયો હોવે તો ડખો બા પેલો ડોહો હોવે એ હાલો ભમરાળો મારા ઝાડો કોઈ દાણા એને કોક ના કોક તું ભમરાડો છું તું જન્મે તારનો જ ભમરાડો તું જન્મે તરત લોકડાઉન પડી તું પેલા હાલા કરવા ભમરાડા હું જન્મે ત્યાં લોકડાઉન થયું ને હાલા એટલે મને પનોતી મળી ગઈ. સેવા કરમમાં જણ્યો છું તું એ ડખો ભમરાળો સારો ડખો સાહેબ ભમરાડો નહીં બાપડો મરો તો મરી ગયો તારો જમ લીધો તરત એને તો હારું, વાહ, આ બધું ચાલ મેં લેવાનું સોન પર વાંક કરો હળો તમારા કરમમાં કોઈ નહીં પણ એ ડખાને આજ જ મરવાનું હતું એ તો મરી ગયો હવે બધું બંધ રહ્યું તમારે જેમ જ બંધ રહ્યું તમારે જેમ જ કરવો નહીં હવે મારે તો હું કોઈ કરવાનું નહીં હું તો જવું મારા મમ્માને ઘેર જતું રહેવાનું છે જો નાઠો ના ખબર હતી હા